વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું ઘઉંના લોટની પૂરી। તે એકદમ કુરકુરી અને ટેસ્ટી બને છે। આ પૂરી ગરમા ગરમ તો ખાવામાં સારી લાગે જ છે, પણ તેને આપણે 2 થી 3 કલાક બાદ પણ ખાઈએ તો પણ તે એકદમ સ્વાદિષ્ટ લાગે છે। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે અહીંયા મેં 2 કપ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 નાની ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 નાની ચમચી અજમો, 1 નાની ચમચી હિંગ, 1 નાની ચમચી ગરમ મસાલો, 1 ચમચી કોથમીર, જરૂર પ્રમાણે પાણી અને મોણ અને તળવા માટે તેલ જોશે। તો પહેલાં આપણે લોટ બાંધીને તૈયાર કરીએ। હવે લોટની અંદર આપણે મસાલા કરીશું। તેમાં પહેલાં લાલ મરચું પાવડર નાખીએ, હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, ગરમ મસાલો નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, અજમો નાખીશું, હિંગ નાખીશું। હવે તેમાં કોથમીર પણ નાખી દઈએ। હવે તેમાં મોણ માટે આપણે તેલ નાખીશું। તેલ આપણે 1.5 ટેબલસ્પૂન જેટલું નાખીશું। હવે તેને હાથથી બરાબર બધું જ મિક્સ કરી લઈએ। આ રીતે મસાલા, લોટ, તેલ બધું જ મિક્સ થઈ જાય એ રીતે બધું જ બરાબર મિક્સ કરીશું। આ પૂરીને વધારે ક્રિસ્પી બનાવવી હોય તો તમે 2 ટેબલસ્પૂન રવો પણ નાખી શકો છો। હવે તેમાં આપણે થોડું થોડું પાણી નાખી અને રોટલી કરતાં થોડો કઠણ લોટ બાંધીને તૈયાર કરીએ। આ રીતે લોટ બરાબર મિક્સ કરતા જશું અને થોડું થોડું પાણી નાખીને લોટ તૈયાર કરવાનો છે। આ રીતે લોટ થોડો કઠણ બાંધીને થોડી વાર માટે તેને મસળીને તૈયાર કરીશું। ત્યારબાદ તેમાં થોડું તેલ નાખીશું। તેલ નાખી તેને ફરી થોડી વાર માટે મસળીને તૈયાર કરી લઈએ, કેળવી લઈએ। આ રીતે આપણે 1 થી 2 મિનિટ માટે લોટને કેળવીને તૈયાર કરીશું, જેથી એકદમ સરસ રીતે સોફ્ટ બનીને તૈયાર થાય। લોટને આપણે એકદમ સરસ રીતે કેળવીને તૈયાર કરી લીધેલો છે। આ રીતે આપણે કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું। તેને ઢાંકીને 5 મિનિટ માટે રહેવા દઈએ। ફરી આપણે 5 મિનિટ બાદ લોટને થોડી વાર માટે આ રીતે કેળવી લઈએ। હવે તેમાંથી લુવા બનાવી લઈએ। જે સાઈઝની પૂરી બનાવવી હોય એ રીતે લુવા બનાવીને તૈયાર કરીશું। આ રીતે બધા જ લુવા બનાવીને તૈયાર કરી લઈએ। આ રીતે લોટ કઠણ બાંધવાથી પૂરી એકદમ ફૂલીને તૈયાર થાય છે અને તેલ પણ ઓછું પીવે છે। હવે આપણે બધા જ લુવા બનીને તૈયાર છે। હવે આપણે પૂરી વણી લઈશું। રોટલી બનાવવાની પાટલી લીધેલી છે। પૂરીને આપણે વધારે જાડી નહીં અને પાતળી વધારે પણ નહીં, એ રીતે વણીને તૈયાર કરીશું। આ રીતે આપણે પૂરી વણીને તૈયાર કરી લઈએ। એક પ્લેટમાં મૂકતા જઈએ। આ રીતે બધી જ પૂરી વણીને તૈયાર કરી લઈએ। આ રીતે આપણે બધી જ પૂરી વણીને તૈયાર કરી લીધેલી છે। તળવા માટે તેલ પણ ગરમ મૂકી દીધેલું છે। તો પૂરીને હવે આપણે તળીને તૈયાર કરીએ। હવે તેલ ગરમ થઈ ગયું છે, પૂરી તળાવવા માટે મૂકી દઈએ। પૂરી એક સાઈડથી તળાઈ જાય એટલે તેને પલટાવી લઈએ। બીજી સાઈડથી પણ તળાઈ જાય એટલે બહાર લઈ લઈએ। એ જ રીતે આપણે બીજી પૂરી પણ તળીને તૈયાર કરી લઈએ। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। હવે આપણી બધી જ પૂરી તળાઈને પણ તૈયાર થઈ ગઈ છે। આ પૂરી બનાવવામાં બિલકુલ ટાઈમ નથી લાગતો। આ પૂરીને આપણે દૂધપાક સાથે ખાઈ શકાય છે, મઠ્ઠા સાથે પણ ખાઈ શકાય છે, શ્રીખંડ સાથે પણ આપણે તેને સર્વ કરી શકાય છે। આ રીતે અલગ અલગ ઘણી સ્વીટ સાથે પૂરી ખાઈ શકાય છે। તો તમે પણ આ રીતથી પૂરી જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે।